एक कूवो हतो, ए कूवानी अंदर एक फूलोंजी डेटको एमना चार बच्चा ने डेटकी रहे। एक वक्त नी बात छे, डेटकाना चारे बच्चा आजे तो कूवा ने कांठे आवीने बैठा छे अने आनंद करे छे ने रमत रमे छे। एवामां त्या दूरथी काळो काळो हाथी, मोटी मोटी सूंड, हाथी ना पग तो जाने के थांभला एवो चाल्यो आवे छे। नाना नाना बच्चा जोईने डरवा लाग्या, आ शुं केटलुं मोटुं प्राणी छे, आ शुं आल्यो आवे छे, भागो भागो भाई। आम तो जुओ केवा एना पग, केवी एनी सूंड, भागो। એમ કરતા કરતા ચારે બચ્ચાઓ કાંઠેથી સીધા કૂવામાં છલાંગ મારી અને દોડીને મમ્મી પાસે ગયા। મમ્મી મમ્મી, આવું પ્રાણી અમે ક્યારેય જોયું જ નથી, એટલું મોટું પ્રાણી, કાળું કાળું પ્રાણી, મોટી મોટી સૂંઢ, પગ તો જુઓ તો થાંભલા જેવા। આ વાત સાંભળી ત્યાં પુલનજી દેડકાભાઈ સુતા હતા ત્યાંથી ફલાંગ ભરીને આવ્યા, શું કહો છો, મોટું પ્રાણી, મારાથી મોટું, હા હા પપ્પા, આપના કરતા પણ મોટું પ્રાણી, આવું પ્રાણી તમે ન જોયું હોય। દેડકાભાઈ તો ફૂલાણા, ઉભા રહો, હમણે હું મારું પેટ ફૂલાવું છું, પછી કહો આનાથી મોટું। દેડકાભાઈએ તો પોતાનું પેટ ફૂલાવ્યું, એટલું મોટું, હા હા એના કરતા પણ મોટું પ્રાણી આવ્યું છે, અરે મારાથી મોટું ના હોય, ઉભા રહો ફરી વાર ફૂલાવું છું। એમ કરીને ડેટકા ભાઈએ પોતાનું શરીર જોરથી ફૂલાવ્યું, એટલું મોટું પ્રાણી, હા હા એના કરતા પણ મોટું પ્રાણી છે, પપ્પા એના કરતા પણ મોટું પ્રાણી છે, ના હોય મારાથી મોટું કોઈ હોય જ નહીં, હું જ મોટું છું, હું જ મોટું પ્રાણી છું। ડેટકી નજીક આવીને બોલવા લાગી, ડેટકાજી, ડેટકા રાજા, આપણા બચ્ચાઓની વાત તો સમજો, અરે શું સમજે, મારાથી મોટું પ્રાણી હોય, ઉભા રહો હું હજી મારા પેટને ફૂલાવું છું। એમ કરીને દેડકાભાઈએ પોતાના શરીરને જોરથી ફૂલાવ્યું, એટલું મોટું પ્રાણી છે, હા હા એના કરતા પણ મોટું પ્રાણી છે પપ્પા। દેડકી કહે કે આ રાજાજી માનશે નહીં, ફૂલાવવામાં ફૂલાવવામાં છોકરાની વાત માનતા નથી, અરે ઉભા રહો હવે હું મારું પેટને જોરથી ફૂલાવું છું। એમ કરીને દેડકાભાઈએ પોતાના શરીરને અભિમાનમાં ને અભિમાનમાં જોરથી ફૂલાવ્યું, ફટાક દેન જાતો પેટ ફાટી ગયું, દેડકાભાઈના રામ રમી ગયા। છોકરાઓની મમ્મી વલોપાત કરવા લાગ્યા કે જો આ તારા પપ્પા માન્યા નહીં અને અભિમાનમાં ને અભિમાનમાં ફૂલાવવામાં ને ફૂલાવવામાં મૃત્યુ પામ્યા। પણ દોસ્તો, આપણે ક્યારેય અભિમાન અને ફૂલાવવું ન જોઈએ, આપણે આપણા બીજાની શક્તિને ઓળખવી જોઈએ, આપણાથી પણ કોઈ મોટું હોય, સવાયું હોય, એ સ્વીકારવું જોઈએ। આભાર દોસ્તો, ધન્યવાદ।